नमस्कार विद्यार्थी मित्रों, आज आप धोरण सात विषय गणित प्रकरण तेर घात ने घातांक जो पहलो भाग शीखवा जा रहा है। आ प्रकरण की अंदर अपने घात घातांक एटले शू अपने प्रश्न थाय अने घात घातांक की शा माटे जरूर पड़े तो अपने घणी वार जोईए छीए के घणी वार एवा एकमो एवी संख्याओ अपने आपवामां आवे कि जेना एकमों विषे आपणे जाणता ना होईए के दाखला तरीके कोई संख्या होय तो आपणे वाँची शकीए कि भाई एकम दशक सौ हजार दस हज़ार लाख दस लाख करोड़ दस करोड़ एनाथी आगळ तो आवी संख्याने आपणे लांबी संख्या होय तो वाँची ना शकीए। तो एवा अंतर कया दाखला तरीके एवुं पूछाय कि पृथ्वीथी सूर्य वच्चेनो अंतर अथवा तो चंद्र अने पृथ्वी वच्चेनो अंतर तो आवा जे अंतरो आपेला छे ए अंतरोने आपणे सरळताथी वाँची शकता नहीं तो एने सरलता थी वाँचवा माटे अपने घातांकनो उपयोग करवो पड़े छे अने घातांकना उपयोगना आधारे आवा अंतर ने सरलता थी वाँची शकाय छे। उदाहरण तरीके लईए तो आपणे कहे कि पृथ्वीनुं दळ जे छे पृथ्वी जे छे ए केटलुं वजन धरावे छे सामान्य भाषामां आपणे एने वजन कहीए छीए तो पृथ्वीनुं दळ बराबर આટલા કિગ્રા છે તો આને વાંચી શકીએ આપણે તો ના, કારણ કે 5970 ની પાછળ 3, 3, 6, 3, 9, 3, 12, 3, 15, 3, 18 શૂન્યો છે। હવે આવી મોટી સંખ્યા હોય તો એને આપણે સરળતાથી વાંચી શકતા નથી તો આવી સંખ્યાને સરળતાથી વાંચવા માટે ઘાત અને ઘાતાંકનો ઉપયોગ કરવામાં આવે છે અને પાછળ આપણે શીખવાનું છે કે આવી સંખ્યા હોય એને સરળતાથી કેવી રીતે વાંચી શકાય ઘાત અને ઘાતાંકનો ઉપયોગ કરીને। તો બાળમિત્રો આજે આપણે આ પ્રકરણમાં શીખીશું, પહેલાં તો આપણને પ્રશ્ન થાય કે ઘાત એટલે શું અને ઘાતાંક એટલે શું। તો દાખલા તરીકે આપણે લઈએ ઘાતાંકની સમજ, સૌથી પહેલા ઘાતાંકની સમજ। કોઈ એક સંખ્યા આપણને આપેલી હોય અને એ સંખ્યાને ઘાત સ્વરૂપમાં આપણે જ્યારે ફેરવીએ, દાખલા તરીકે 24, તો 24 એક સંખ્યા છે। હવે 24ના આપણે અવયવ પાડીએ તો કયા થાય, અવિભાજ્ય અવયવ પાડવાના રહેશે તો 2 × 2 = 4, 4 × 2 = 8, 8 × 3 = 24, 2 × 2 = 4, 4 × 2 = 8, 8 × 3 = 24, એટલે કે 2 × 2 × 2 × 3 આ 24ના અવયવ છે। હવે આની અંદર 2 કેટલી વાર આવે છે તો 2, 1, 2 અને 3 વાર આવે છે। તો આપેલી સંખ્યા જેટલી વાર હોય બરાબર, એટલે કે 2, 3 વાર છે તો 2ની ઉપરની બાજુએ 3 લખવામાં આવે છે ગુણ્યા 3 એક જ વાર છે તો 3ની ઉપર આપણે 1 લખીએ લખતા નથી પરંતુ આપણે સમજવાનું હોય છે કે 3ની 1 ઘાત। તો આ રીતે કોઈ સંખ્યા હોય એના ઉપર જ્યારે આ રીતે અંક આપેલો હોય તો ઉપરના અંકને ઘાતાંક કહેવામાં આવે છે। શું કહેવાય છે? ઘાતાંક। અને નીચે જે સંખ્યા હોય છે જે ઘાતાંકના નીચે એને આધાર તરીકે ઓળખવામાં આવે છે। તો પહેલાં આપણને ખબર હોવી જોઈએ કે આધાર કોને કહેવાય, ઘાતાંક કોને કહેવાય। આપણને પ્રશ્ન થાય કે ઘાત કેટલી છે તો આને વંચાય 2 ની 3 ઘાત, પણ એ જે અંક છે એને ઘાતાંક તરીકે ઓળખવામાં આવે છે, ઘાત વત્તા અંક એટલે ઘાતાંક। તો આવી રીતે આપણે આજે સંખ્યાઓનું વાંચન કરીએ અને આવું બીજા પણ કેટલાક ઉદાહરણ લઈએ। દાખલા તરીકે બીજી એક સંખ્યા લઈએ, 1000। 1000 છે એના અવયવ પાડવા છે 10ના આધારે, એનો આધાર 10 હોવો જોઈએ। તો આપણે એવું લખી શકીએ કે 1000ની અંદર 3 શૂન્યો છે તો 3 × 10 લખીએ, 10 × 10 × 10 બરાબર, એટલે 10 × 10 એટલે 100 થશે, 100 × 10 એટલે 1000 થાય છે। તો 10ના આધારે આપણે 1000ના ભાગ પાડીએ તો 10 કેટલી વાર થયા, 3 વાર, તો આપણે લખી શકીએ 10ની 3 ઘાત। એવી રીતે 10000 હોય તો આપણે લખી શકીએ 10ની 4 ઘાત બરાબર। એવી જ રીતે 1 લાખ હોય
तो एक लाख में पांच शून्य है तो आप लखी सकी दस की पांच घात। एनो अर्थ है कि जो आग एक होने पाचड़ जितली शून्य हो तो एने आप दस आधार लखी सकी जितली शून्य होटली घात करे। तो हम आप आग जुए कि आ संख्याओं वाचन के बराबर, तो आ संख्याओं वाचन घात स्वरूप संख्याओं वाचन। तो दाखला तरीके अपने संख्या वाचन में आप उदाहरण लीए अपने के उदाहरण आप आवा के उदाहरण आपेला है तो आवा उदाहरण आधार आप संख्या ने कई रीते वाँची शकीए छे। तो अँ आप कही सकिए पांचनी त्रण घात, पांच आधार है त्रणे घात है तो आप लखी सकिए पांचनी त्रण घात, पांचनी त्रण घात। बीजो है बेनी बे घात, बेनी बे घात। चार नी छ घात तो यह लखीशु चार नी छ घात। एना पछी छे ए छे ए नी त्रण घात तो यह लखीशु ए नी त्रण घात। बीजू छे एक्स नी पांच घात तो यह लखीशु एक्स नी पांच घात। तो आ रीते जे घात स्वरूप की संख्याओ है एनु वाचन करी शकीए छीए। अहीं आपणे बे एक वस्तु शीखवानी छे बराबर के ज्यारे आपणने कोई संख्यानी बे घात आपेली होय, ज्यारे कोई संख्यानी बे घात आपेली होय तो एने आपणे बीजा शब्दों में वर्ग पण कही शकीए छीए। तो एने अथवा में आपणे बीजी रीते वाँची शकीए छीए कि बेनी बे घात छे तो एने आपणे अथवा में वाँची शकीए बेनो वर्ग एवं कही शकाय बराबर। जो त्रण घात आपेली होय आ बे अने त्रण माटे छे बराबर, एने अथवा में आपणे वाँची शकीए पांच नो घन। तो बे घात माटे वर्ग अने त्रण घात माटे घन शब्दनो उपयोग करी शकीए छीए। अहींया एनी त्रण घात छे तो आपणे एवं कही शकीए टूंकमां के अथवा में एनो घन बराबर। तो याद रखीशु जयरे बे घात हो तरह एने वर्ग कही शकीए छीए, त्रण घात हो तो एने घन कही शकीए छीए। तो एना आधारे आपणे आगळ जोईए तो आपणने आ संख्याओना वाचनना आधारे आपणे संख्याने विस्तृत स्वरूपमां पण फेरवी शकीए छीए। जेम कि आपणने कोई संख्या आपेली होय बराबर के एनो वर्ग तो एनुं विस्तृत स्वरूप शुं थाय तो आपणे एवुं लखी शकीए कि ए गुण्या ए। एज रीते एनो घन आप्यो होय तो एनु विस्तृत स्वरूप शुं थाय तो ए गुण्या ए गुण्या ए, त्रण वार ए छे अने ए गुणाकार स्वरूपे छे। दाखला तरीके एनी चार घात तो आपणे लखी शकीए कि ए गुण्या ए गुण्या ए गुण्या ए, एटले जेटली घात छे एटली वार एनो आधार छे एनो गुणाकार थाय छे। तो आपणे आपणने जे संख्या आपेली छे दाखला तरीके आपणने आवी कोई संख्या आपेलू होय कि चार हजार सात सौ एकसठ आवी संख्या छे, आनु आपणे विस्तरण करवू छे अथवा तो विस्तृत स्वरूप करवू छे। तो आनु विस्तरण केवी रीते करी शकाय आगळना धोरणमां आपणे भणी चूक्या छे संख्यानुं विस्तरण। तो दरेक संख्या जे स्थान उपर छे अंक ए अंकने एनी स्थान किंमत साथे गुणवामां आवे छे। आपणे जाणीए छीए तो जो संख्यानुं वाचन करवू होय तो एक ए एकमना स्थाने छे, छ ए दशकना स्थाने छे, सात ए सोना स्थाने छे अने चार ए हजारना स्थाने छे। तो दरेक अंकने तेनी स्थान किंमत साथे सौथी पहेला गुणीशुं बराबर। तो चार ए हजारना स्थाने छे एटले चार ने हजार वडे गुणीशुं, पछी सरवाळानुं चिन्ह करवानुं रहेशे बराबर। केम थाय छे ए आपणे पछी शीखवाडी। सात ए सोना स्थाने छे एटले आपणे लखी शकीए सात गुण्या सो बराबर। छ ए दशकना स्थाने छे एटले आपणे लखी शकीए छ गुण्या दस वत्ता एक ए एकमना स्थाने छे एटले एक गुण्या एक।
तो दाखला तरीके आनो उभो सरवाळो करिए तो 4 गुण्या 1000 એટલે 4000 આપણે લખી શકીએ, 7 गुण्या 100 એટલે 700 લખી શકીએ, 6 गुण्या 10 એટલે 60 લખી શકીએ, 1 એકા 1 લખી શકીએ. આ બધી સંખ્યાનો સરવાળો આપણે કરીએ તો આપણને સરવાળો જે મૂળ સંખ્યા છે એ મળી જશે. જુઓ તો મૂળ સંખ્યા મળી ગઈ. તો આ રીતે આપણે એનું વિસ્તરણ સ્વરૂપમાં આગળ ભણી ચૂક્યા છીએ, પરંતુ એનું ઘાત સ્વરૂપમાં વિસ્તરણ કરવું હોય તો કેવી રીતે કરી શકાય? તો અહીંયા આપણે 4 ગુણ્યા 1000 છે અને ઘાત સ્વરૂપે લખો. તો મેં આગળ કહ્યું છે 10ના આધારે આપણે કરી શકીએ છીએ, જેટલી શૂન્ય હોય એટલી ઘાત મૂકવાની. તો 1ની પાછળ 3 શૂન્ય છે તો આપણે લખી શકીએ 10^3. તો 1000ની જગ્યાએ આપણે લખી શકીએ 10^3 વત્તા 7 × 100. 100માં 2 શૂન્ય છે તો અહીંયા લખી શકીએ 10^2, એટલે 10 × 10 બરાબર કેટલા થાય? 100 થાય. વત્તા 6 × અહીંયા 10^1 થશે. કેમ? કારણ કે 10ની પાછળ 1 જ શૂન્ય છે. હવે આગળ વત્તા 1 × અહીંયા 1 જ છે, કોઈ 10 આપેલા છે નહીં, કોઈ શૂન્ય નથી. તો શૂન્ય નથી તો અહીંયા 10^0 લખવાની. કેમ લખવાની? તો કોઈ પણ સંખ્યાની શૂન્ય ઘાત લખીએ તો એની કિંમત માત્ર 1 થાય છે. તો 10^0ની કિંમત કેટલી થાય છે? 1. એ આપણે આગળ શીખીશું, પરંતુ અત્યારે જાણવા માટે. તો આ રીતે યાદ રાખવાનું કે જ્યારે ઉતરતા ક્રમની અંદર આપણે લખતા હોઈએ બરાબર, તો સૌથી પહેલાં મોટી ઘાત છે 3, પછી 2, પછી 1, પછી 0. તો આ રીતે ક્રમાનુસાર આવવું જોઈએ. કોઈ વાર એવું બને કે વચ્ચે કોઈ એક અંક આપેલો ના હોય, દાખલા તરીકે આવી સંખ્યા લઈએ 4005. તો આવી સંખ્યાનું વિસ્તરણ આપણને ડાયરેક્ટ આપેલું હોય. કેવી રીતે? તો 4 × 10^3 એટલે એનો અર્થ એવો થયો કે 4 × 10^3 એટલે 1000 થયા, એટલે 1000 × 4 એટલે 4000 થઈ ગયા. વચ્ચે 2 શૂન્યો આપેલી છે. હવે શૂન્યને કોઈ પણ સંખ્યા સાથે ગુણો તો એનો જવાબ તો શૂન્ય જ રહેવાનો છે. એટલે આપણે આવું લખી શકીએ 0×10^2 વત્તા, ફરીથી દશકના સ્થાને પણ શૂન્ય છે તો 0×10^1 વત્તા, 5 એ એકમના સ્થાને છે તો 5×10^0. તો એ ક્રમાનુસાર થઈ ગયું 3, 2, 1, 0. પણ આને ટૂંકમાં લખવું હોય તો આ બે જે સંખ્યાઓ છે એનો ગુણાકાર શૂન્ય થાય છે, એટલા માટે આપણે એને ન લખીએ અને સીધું આવું લખી શકીએ 4×10^3 વત્તા છેલ્લું પદ 5×10^0. તો આ પણ એનું વિસ્તૃત સ્વરૂપ તરીકે ઓળખાય છે, અથવા તો એનું વિસ્તરણ તરીકે કહેવાય છે. તો આ રીતે આપણે કોઈ સંખ્યાનું વિસ્તરણ પણ કરી શકીએ છીએ. હવે આગળ જોઈએ તો આપણને જે સંખ્યાઓ આપેલી છે એમાં એવું જરૂરી નથી કે બધી જ સંખ્યાઓ ધન હોય. ઋણ સંખ્યાઓનું પણ આપણને ઘાત સ્વરૂપમાં રૂપાંતર કરવાનું પૂછાઈ શકે છે બરાબર. પણ એમાં કેટલું ધ્યાન રાખવાનું છે, જ્યારે ધન સંખ્યાઓ હોય છે તો એના ગુણાકાર અને ઋણ સંખ્યાઓના ગુણાકારમાં શું તફાવત હોય છે. દાખલા તરીકે આપણને આપ્યું હોય કે ઋણ સંખ્યાનું વિસ્તરણ, તો આપણને આવું કહ્યું -2^5. હવે આનું વિસ્તરણ કરો તો એનો અર્થ એવો થાય છે કે આધારમાં -2 છે અને એની ઘાત 5 છે, એટલે એનો અર્થ છે -2 ને 5 વખત ગુણવા. તો -2 ને 5 વખત ગુણો તો -2 × -2 × -2 × -2 × -2. તો આ રીતે 5 વાર આપણે ગુણીએ છીએ અને જ્યારે એની કિંમત મેળવીએ છીએ ત્યારે કિંમતમાં શું થાય છે? તો -2 ને 5 વાર ગુણો એટલે 2 ને 2, 2 ને 4, 2 ને 8, 2 ને 16, 2 ને 32 જવાબ આવે છે. પણ આ 32 પ્લસ થશે કે માઇનસ થશે બરાબર? તો એનો જવાબ છે કે જ્યારે આપણને એકી ઘાત આપેલી હોય, જે ઘાતનું ક્રમ છે એ એકી છે કે બેકી? 5 છે. -2 ની કેટલી ઘાત છે? 5 ઘાત છે. અને 5 એ એકી કહેવાય કે બેકી? તો આપણને ખબર છે 5 સંખ્યા એ એકી સંખ્યા છે. તો જ્યારે ઘાત એકી હોય ત્યારે જવાબ હંમેશા માઇનસ જ રહેશે, પરંતુ જ્યારે જવાબ બેકી થઈ જાય તો જવાબ આપણો પ્લસ થઈ જશે. કેમ આવું થાય છે? તો એનું એ કારણ છે કે જ્યારે 2 માઇનસ સંખ્યાઓનો ગુણાકાર થાય એટલે -2 પ્લસ થઈ જાય, એટલે અહીંયા 2 × 2 = 4 થશે પણ પ્લસ થઈ જશે. અહીંયા પણ એવું જ છે, 2 સંખ્યાઓ જ્યારે -2 ગુણાય છે એટલે પ્લસ થઈ જાય છે, તો 2 × 2 = 4 થશે, એ પ્લસ થશે. જ્યારે આ 2 × 4 નો ગુણાકાર થાય 6 × 6 = 16
અને એ 16 નો ગુણાકાર જ્યારે -2 સાથે થાય છે ત્યારે અહીંયા પ્રશ્ન થાય છે કે એક પ્લસ છે એક માઇનસ છે અને પ્લસ માઇનસ નો ગુણાકાર હંમેશા માઇનસ આવે છે એમાં કોઈ મોટી સંખ્યાનું ચિહ્ન મૂકવાનું હોતું નથી જ્યારે આપણે સરવાળો બાદબાકી કરીએ છીએ ત્યારે મોટી સંખ્યાનું ચિહ્ન મૂકવાનું હોય છે જ્યારે ગુણાકારની અંદર બેમાંથી એક માઇનસ હોય ત્યારે જવાબ માઇનસ આવે છે તો આપણે યાદ રાખીશું કે જ્યારે એકી ઘાત હોય અને ઋણ આધાર હોય તો એનો જવાબ માઇનસ જ આવે છે બરાબર હવે બેકીની વાત કરીએ કે જે રીતે -3^4 આપણને આપી છે બરાબર તો -3^4 વાર -3 × -3 × -3 × -3 ચાર વાર આપણે કરીએ હવે આનું સરળ સ્વરૂપમાં કિંમત જ્યારે શોધવાની હોય તો બે બે બેકી સંખ્યાઓ થઈ ચાર પોતે પણ બેકી છે હવે બે બેના ભાગમાં વેચો તો અહીંયા માઇનસ માઇનસ પ્લસ થઈ જાય છે ગુણાકારની અંદર માઇનસ માઇનસ પ્લસ થાય એટલે 3 × 9 અહીંયા થઈ જશે અહીંયા પણ માઇનસ માઇનસ પ્લસ થઈ જાય એટલે 9 અહીંયા પણ થશે 9 × 9 એટલે 81 તો યાદ રાખીશું જ્યારે ઋણ આધારની અંદર ઘાત હોય એ એકી હોય તો એની કિંમત માઇનસ આવશે અને ઋણ આધારની ઘાત બેકી હોય તો એની કિંમત પ્લસ આવશે તો આના આધારે આપણે જોઈએ કે કોઈ એક સંખ્યા આપણને આપેલી હોય અને એને ઘાત સ્વરૂપે દર્શાવવી હોય તો કેવી રીતે દર્શાવી શકાય તો સંખ્યાને ઘાત સ્વરૂપે દર્શાવવી આપણે પહેલું ઉદાહરણ લીધું છે કે 256 ને 2 ઘાત સ્વરૂપે દર્શાવો તો 256 ને 2 ઘાત સ્વરૂપે દર્શાવો હવે આ 2 છે એ શું છે તો 256ના અવિભાજ્ય અવયવ પાડવાના અને અવિભાજ્યની અંદર બધા જ અવયવ 2 સ્વરૂપે આવવા જોઈએ એટલે કે જે ઘાત સ્વરૂપ તમે મૂકો છો દાખલા તરીકે 256નું તમે જે ઘાત સ્વરૂપ બનાવશો બરાબર તો એનો આધાર જે છે 2 જ હોવો જોઈએ 2 સિવાય બીજી કોઈ સંખ્યા 4 કે 8 હોવી જોઈએ નહીં તો અહીંયા ઘાત એની બદલાશે પણ આધાર કેટલો હોવો જોઈએ 2 હોવો જોઈએ તો આપણે 256ના સૌથી પહેલાં શું કરવું પડે તો અવિભાજ્ય અવયવ પાડવા પડે અવિભાજ્ય અવયવ પાડવાની રીત આપણે 6ઠા ધોરણની અંદર શીખી ગયા છીએ કે સૌથી પહેલાં એકમનો અંક કયો છે જોવાનો તો એકમનો અંક 0, 2, 4, 6 કે 8 હોય તો આપેલી સંખ્યાને 2 વડે નિશેષ ભાગી શકીએ છીએ તો 256ને 2 વડે ભાગી શકાય કારણ કે એનો એકમનો અંક 6 છે ભાગાકાર કરો તો 2 × 2 = 4 1 વધ્યો 16 થશે 2 × 8 = 16 ફરીથી એકમનો અંક 8 છે તો ફરીથી 2 વડે ભાગી શકાય ફરીથી ભાગ ચલાવીએ અહીંયા 1 છે એટલે ભાગ ચાલશે નહીં એટલે 2 અંક લેવાના એટલે 12 થશે તો 2 × 6 = 12 અને 2 × 6 = 8 ફરીથી એકમનો અંક અહીંયા 4 છે તો 2 ભાગ ચલાવી શકાય તો 2 × 3 = 6 2 × 2 = 4 ફરીથી 2 ભાગ ચલાવો અહીંયા એકમનો અંક 2 છે 16 × 2 = 32 ફરીથી 16 ના અડધા 2 વડે થઈ શકે 8 2 ના 8 ના અડધા 4 આપણે કરી શકીએ 4 ને 2 ભાગ ચાલી શકે અને 2 છેલ્લે 1 આવે એટલે આપણું જે ક્રિયા છે પૂર્ણ થઈ ગઈ હવે 256ના અવયવ કયા થયા તો 2 × 2 × 2 × 2 × 2 × 2 × 2 × 2 × 2 તો આપણે લખીશું અહીંયા કે 256 = 2 કેટલી વાર છે 1, 2, 3, 4, 5, 6, 7 ને 8 વાર 2 × 2 × 2 × 2 × 2 8 વાર આપણે બગડાનો ગુણાકાર કર્યો તો એનો અર્થ એવો છે કે આને ટૂંકમાં લખવું હોય તો આપણે લખી શકીએ કે 2 ની 8 ઘાત 2 ને 8 વખત ગુણ્યા છે ત્યારે આપણને કિંમત કેટલી મળે છે 256 તો અહીંયા ઉપર લખાશે 8 ઘાત તો 256 = 2 ની 8 ઘાત તો આ 2ના આધાર આધારે 2નો આધાર લઈ અને 8 વખત કરી શકાય હવે કદાચ આપણને 4 વડે એવું પૂછાય કે 256ને 4ના ઘાત સ્વરૂપે દર્શાવો તો અહીંયા 8 ઘાત નહીં આવે અહીંયા કેટલા થાય 2 × 4 2 × 4 2 × 4 2 × 4 તો 4 કેટલી વાર થાય 4 વાર તો આપણે લખી શકીએ કે 4 ની 4 ઘાત આવું પણ પૂછાઈ શકે છે તો આપણને યાદ રહેવું જોઈએ કે જે આધાર છે એ પ્રમાણેના અવયવ પાડવાના રહેશે હવે આગળ જોઈએ કે એવા આપણને બીજા ઘણા બધા દાખલા પૂછાય છે બરાબર એવું પૂછાય
कि बेनी त्रण घात बेनी त्रण घात अने त्रणनी बे घात में कई संख्या मोटी छे, कई संख्या मोटी छे। उदाहरण नंबर बे मैं पेम्फलेट में तमने आपेलू छे मटेरियल नी अंदर। कई संख्या मोटी, तो जारे कोई संख्या मोटी छे के नानी छे ए जारे शोधवू होय तो एनी किंमत शोधवी पड़े। तो अहींया बे नी त्रण घात एनी किंमत शोधवानी तमारे, अने बाजू में त्रण नी बे घात एनी किंमत शोधवानी। एनो अर्थ है बे नी त्रण घात एटले बे ने त्रण वखत गुणाकार करवो, तो एक वार बे वार त्रण वार बराबर। तो आनो गुणाकार थशे बे दू चार, चार दू आठ बराबर। हवे त्रण नी बे घात, त्रण नी बे घात एटले त्रण ने बे वखत गुणवा, तो त्रण गुण्या त्रण बराबर थशे नौ। हवे आ किंमत मळी गई, एना आधारे आपणे नक्की करीशुं बन्नेमांथी मोटी संख्या कई। तो आठ अने नौ में मोटी संख्या कई, तो नौ मोटा छे, तो आपणे लखी शकीए बे नी त्रण घात करता त्रण नी बे घात ए मोटी संख्या छे। तो आ रीते निशानथी पण आपणे दर्शावी शकीए छे। तो विद्यार्थी मित्रों आवुं पण आपणने पूछाई शके छे। आगळ छे के अवयवना आधारे आपणे सरखावानुं छे कि कई बे संख्याओ सरखी छे। आपणने उदाहरण त्रण आपेलुं छे, तो उदाहरण त्रण नी अंदर आवी किंमत आपेली छे कि ए नो घन बी नो वर्ग, ए नो वर्ग बी नो घन, बी वर्ग ए घन, अने छेल्ले छे बी घन ए वर्ग। શું તે બધા સરખા છે? આ બધા અવયવ સરખા છે? તો સરખા છે કે નહીં એ તપાસવા માટે એના અવયવ પાડવા પડે, એનો ઘન બીનો વર્ગ। તો એનો ઘન છે એનો અર્થ એવો થાય છે કે એને ત્રણ વખત ગુણવા, તો એ ગુણ્યા એ ગુણ્યા એ, અને બીનો વર્ગ છે એનો અર્થ થાય છે કે બીને બે વખત ગુણવા। એ જ રીતે બીજાના અવયવ પાડીએ, એનો વર્ગ બીનો ઘન, તો એનો વર્ગ એટલે એ ગુણ્યા એ ગુણ્યા બીનો ઘન એટલે બી ગુણ્યા બી ગુણ્યા બી। એ જ રીતે બીનો વર્ગ એનો ઘન, તો બીનો વર્ગ એટલે બી ગુણ્યા બી, એનો ઘન એટલે એ ગુણ્યા એ ગુણ્યા એ। એ જ રીતે બીનો ઘન અને એનો વર્ગ, તો એની અંદર બી ગુણ્યા બી ગુણ્યા બી ગુણ્યા એ ગુણ્યા એ। આમ દરેકના અવયવ પાડી દેવાના, અને અવયવ પાડ્યા પછી આપણે જોવાનું કે કઈ સંખ્યા કેટલી વાર છે। અહીંયા એ ત્રણ વખત છે અને બી બે વખત છે, તો એવી કોઈ બીજી સંખ્યા છે કે જેમાં એ ત્રણ વખત છે? તો છે, અને બી બે વખત છે, એટલે એનો અર્થ એવો થયો કે એનો ઘન બીનો વર્ગ એ અને બીનો વર્ગ એનો ઘન આ બંને સંખ્યાઓ સરખી છે બરાબર। પછી જોઈએ તો એનો વર્ગ બીનો ઘન, એનો વર્ગ એટલે એ બે વાર અને બી ત્રણ વાર છે, તો એવી કોઈ બીજી સંખ્યા છે? તો એ બે વાર અને બી ત્રણ વાર એવી બીજી સંખ્યા આપણને આપેલી છે, એકા છે એકા છે, તો આ બંને સંખ્યાઓ સરખી છે। તો આના ઉપરથી આપણે એવું સાબિત કરીએ છીએ કે આપણને જે સંખ્યાઓ આપેલી છે એના અંદર આગળ પાછળ લખેલી હોય, એટલે કે ગુણાકારની અંદર આપણે ચાર ગુણ્યા પાંચ કરીએ કે પાંચ ગુણ્યા ચાર કરીએ, છતાંય બંનેનો અર્થ એક જ રહે છે। અહીંયા એનો ઘન બીનો વર્ગ લખાય અથવા બીનો વર્ગ એનો ઘન લખો, તો બંને સંખ્યાઓ કેવી રહે છે? સરખી રહે છે, એમાં કોઈ તફાવત રહેતો નથી। તો વિદ્યાર્થી મિત્રો એનાથી આગળ જોઈએ કે આપણને કોઈ સંખ્યા આપેલી હોય અને એના અવયવ પાડવાના પૂછાય, તો કેવી રીતે પાડવા અને ઘાત સ્વરૂપે દર્શાવો। તો અહીંયા આપણે જોઈએ બે ઉદાહરણ કે 432ને ઘાત સ્વરૂપે દર્શાવો, 432ને ઘાત સ્વરૂપે દર્શાવો। તો સૌ પ્રથમ આપણે 432ના અવિભાજ્ય અવયવ પાડવા પડશે, જે છઠ્ઠા ધોરણની અંદર શીખી ગયા છો। તો 432નો એકમનો અંક 2 છે, તો 2થી ભાગ ચલાવીશું, તો 2 દુ 4 16 32 બરાબર। પછી 216ના અવયવ પાડવાના હશે, એમાં પણ એકમનો અંક 6 છે, 6 હોય એટલે આપણે 2 વડે ભાગ ચલાવી શકીએ છીએ, તો 2 વડે ભાગીશું તો એનો જવાબ આવશે 108, 2 પંચા 2 એકા 2, અહીંયા વધશે 16, તો 2 અઠા 16। આગળ 108ના 2 વડે ભાગ પાડીએ તો 2 પંચા 10 બરાબર, 2 ચોક 8,
फरीथी बे वडे भाग पाड़िए तो बे दू चार अहीं चौदह वध्या बे सीत्या चौदह। हवे अहीं सात है तो शू सात ने बे वडे भागी शकाय? तो आपणे कह्युं छे जीरो बे चार छ आठ होय तो भागी शकाय, पण सात तो बे जीरो बे चार छ में आठ में आवे नहीं। तो आपणे त्रणनी चावीनो उपयोग करवानो। त्रणनी चावी शू छे? तो आपेली संख्याना अंकोनो सरवाळो करवानो, अने ए सरवाळानी जे संख्या मळे छे ए त्रणना घड़ियामां आवी जोईए। तो अहींया गणो सात वत्ता बे केटला थाय? तो नौ थाय। नौ ए त्रणना घड़ियामां आवे तो हाँ आवे छे। तो आपणे आपेली संख्याने त्रण वडे भागी शकीए छीए। तो अहींया करीशुं त्रण केटला वडे भाग चालशे? तो पहेला बे छे एटले भाग चाले नहीं, तो त्रण नवा सत्यावीस। फरीथी नौ छे तो त्रण वडे भागी शकाय, त्रण तरी नौ, त्रण एका त्रण। तो आपणे बस 432ना अवयव पड़े, तो 432 बराबर केटली वार बे छे? एक बे त्रण चार, तो चार वक्त बगड़ा लखी देवाना। त्रण केटली वार छे? त्रण वार। तो अहीं लखीशुं गुण्या त्रण गुण्या त्रण गुण्या त्रण। तो आपणे लखी शकीए कि बे नी चार घात गुण्या त्रण नी त्रण घात। तो आ एनुं घात स्वरूप कहेवामां आवे छे। तो आपणने आमां जे दाखला छे स्वाध्यायनी अंदर कहेला छे, तो हवे पछीना वीडियोनी अंदर आगळना दाखला જોઈશું।